नमस्कार, आप जोई रहा छो इंडिया न्यूज गुजरात। अने आज थी विक्रम संवाद 2080 नी शुरुआत थई चुकी छे, त्यारे इंडिया न्यूज गुजरात अने तेमनी टीम तरफ थी तमाम दर्शकों ने नूतन वर्षाभिनंदन अने साथे ज नवु वर्ष आप सौना जीवन मां ने परिवार मां सुख शांति अने समृद्धि लावे एवी आईटीवी नेटवर्क अने इंडिया न्यूज गुजरात तरफ थी शुभेच्छाओ पाठवुं छुं। हवे समाचारोमां जो आपणे आगळ वात करीए तो राज्यना मुख्य प्रधान तरीके नरेन्द्र मोदी ज्यारे शपथ लीधा हता त्यांथी तमाम नवा वर्षे तेवो मुख्य प्रधान तरीके गांधीनगरना पंचदेव मंदिरथी दर्शन करीने ज नवा वर्षनी शरूआत करता हता। त्यारे गुजरातना तत्कालीन मुख्य प्रधान अने हाल देशना वडाप्रधान नरेन्द्र मोदीए शुरू करेला प्रणाली आज पण यथावत राखवामां आवी छे। आजे नवा वर्षना दिवसे मुख्य प्रधान भूपेन्द्र पटेल पंचदेव मंदिर थी दर्शन करीने नवा वर्षनी शुरुआत करी हती। तो साथे जे संकल्प लीधो हतो के सौने साथे राखीने काम करीशुं। पंचदेव मंदिरे राज्यना मुख्य प्रधान भूपेन्द्र पटेल ने पुजारी द्वारा मंदिरमां विशेष पूजा अर्चना करावामां आवी हती। पंचदेव मंदिरनी वात करवामां आवे तो मंदिरमां लक्ष्मीजी, अंबाजी माता अने महादेव, विष्णु भगवान सहित कुल 5 जेटला देवना दर्शन एक साथे थाय छे अने एटले ज आ मंदिरनुं नाम पंचदेव मंदिर राखवामां आव्युं छे। पंचदेव मंदिर ना पुजारी राज्यना मुख्य प्रधान भूपेन्द्र पटेल ने तमाम पूजा विधि करावीने नवा वर्षनो प्रारंभ करावियो हतो। शुरू थता संवत 2080 नवा वर्षनी सौ नागरिकोने हृदयथी खूब शुभेच्छाओ पाठवुं छुं। नवो वर्ष, नवी आशा, नवा विचार, नवा संकल्प साथे आपणे सौ आगळ वधीए। आवतीकाले एटले के 15મી નવેમ્બરે ભગવાન બિરસા મુંડાની જન્મ દિવસે જનજાતિ ગૌરવ દિવસ તરીકે જે આપણે ઉજવીએ છીએ એ દિવસે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સારા દેશમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત થઈ રહી છે, તો આની અંદર સૌ નાગરિકો જોડાઈ અને વધુ ને વધુ લાભ લે નવા વર્ષની ફરીથી બધાને ખૂબ ખૂબ શુભેચ્છા। સર આપણો નૂતન વર્ષનો સંકલ્પ કયો? સંકલ્પ કયો સર? આપણો સંકલ્પ કયો? એક જ છે કે આપણા આપણી સંસ્કૃતિ છે કે ભાઈ હંમેશા નવા વર્ષની શરૂઆત જ્યારે થતી હોય તો વડીલોના આશીર્વાદ દરેક જનને મળે, તો વૃદ્ધાશ્રમમાં જઈ અને વૃદ્ધાશ્રમમાં અમારી સાથે બધાને એમના પણ પોતાના જે પુત્રો છે, પુત્રીઓ છે, બધાને આશીર્વાદ મળે એના માટેની આ શરૂઆત છે। तो प्रधानमंत्री नरेन्द्र मोदीए मंगलवारे मध्यप्रदेशना बैतूलमां जनसभाने संबोधित करता कांग्रेस पर आकरा प्रहार कर्या हता। प्रधानमंत्री मोदीए तेमना समयगाळामां थयेला कामोनी वात करता जणाव्युं के तेवो भ्रष्टाचार पर रोक लगावा पर काम करी रह्या छे। गुंडागर्दी, दंगे फसाद, भ्रष्टाचार इनको प्रोत्साहित करती है। कांग्रेस के न तो संगठन पे दम है और न ही नियत है। आप राजस्थान में देखिए, छत्तीसगढ़ में देखिए, वहां कानून व्यवस्था की, भ्रष्टाचार की क्या स्थिति है। अब वो डरने लगे कहीं लॉकर न खुल जाए। उनको चिंता है कि मोदी को लॉकर का पता कैसे चल रहा है। लॉकर खुल रहे हैं और नोटों को ढेर निकल रहे हैं, सोना निकल रहा है, सोना। और ये आलू वाला सोना नहीं है, असली सोना, चोरी का माल, भ्रष्टाचार, अपराध। और कांग्रेस का इन दोनों का मेल किसी भी राज्य को बर्बाद करने के लिए काफी होता है। कांग्रेस जहां भी आती है ऐसी ही बर्बादी लाती है। इसलिए मेरे परिवारजनों, मध्य प्रदेश को बहुत सावधान रहना होगा।
साथियों, हमारे जो फर्स्ट टाइम वोटर्स हैं, जो पहली बार वोट करने जाने वाले हैं, 18, 20, 21 साल के वो नौजवान भविष्य की ओर देखते हैं, लेकिन उन्हें पहले का इतिहास भी पता होना बहुत जरूरी है जी। जरा अपने माता पिता को पूछिए कैसी मुसीबत की जिंदगी काट करके निकले हैं। आज कांग्रेस के लोग जो यहां आपसे झूठे वायदे कर रहे हैं, जब उनके पास काम करने का मौका था तो घोटालों में व्यस्त थे। क्योंकि आप सब लोग जो नौजवान हैं, उन्होंने कांग्रेस की शासन का समय नहीं देखा है। उनको मालूम नहीं है कि 20 साल पहले मध्य प्रदेश की तस्वीर क्या थी। और मैं बार बार बोलता हूं, पूर्णमासी को चंद्रमा को, चंद्रमा भगवान को नमन करना हो तो पूर्णमासी को याद करते हो, तो अमावस्या को भी याद करना चाहिए, तभी पूर्णमासी का स्वाद आता है। अगर उजाले का आनंद लेना चाहते हो तो अंधकार को भी याद रखना चाहिए। और जब मैं अंधकार बोलता हूं तो यही मध्य प्रदेश, इसका नाम मध्य प्रदेश नहीं था, इसका नाम बीमारू राज्य था। बीमारू यानी जो बीमार पड़ा है। मैं उस समय अपने प्रदेश का स्वास्थ्य मंत्री था और मैं बड़ी मेहनत करता था और मैं महिलाओं के स्वास्थ्य के सूचकांक, बच्चों के स्वास्थ्य के सूचकांक, इनकी चिंता करता था और कोशिश करता था कि स्वस्थ बच्चा हो, स्वस्थ जच्चा हो और स्वस्थ प्रदेश हो। लेकिन जब मैं देश के आंकड़े देखता था तो वो मुझे खींच कर नीचे ले आते थे और मैं दुखी होता था। मैं पूछता था, भाई इतनी मेहनत करता हूं उसके बावजूद ये नतीजे क्यों? तो बताया जाता था कि आपकी गलती नहीं है, देश में कुछ बीमारू राज्य हैं जो बीमार हैं। आज मुझे खुशी के साथ ये बोलना का सौभाग्य मिलता है कि मध्य प्रदेश अब बीमारू राज्य नहीं है, बेमिसाल राज्य बन गया है, विकास की ओर आगे बढ़ तो आज समग्र देश में बेसता वर्षनी उजवणी धामधूम थी थई रही छे। आज वहेली सवारथी ज लोको एक बीजाने नवा वर्षनी शुभकामनाओ पाठवी रह्या छे। हिंदू धर्म प्रमाणे आज विक्रम संवत 2080 शुरुआत थाय छे, जेना कारणे लोकोमां एक अनेरो उत्साह जोवा मळी रह्यो छे। लोको नवा वर्षमां नवी सिद्धिओ प्राप्त करवा माटे खंतथी मेहनत करवानो संकल्प लई रह्या छे। तो केटलाक लोको जे छे एकबीजाने नवुं वर्ष निरोगी रहे अने स्वस्थ रहे तेवी शुभकामनाओ पाठवी रह्या छे, तो बीजी तरफ युवानो एकबीजाने आ नवा वर्षमां नवी सिद्धिओ प्राप्त करी शके, पोताना करियर ऊपर फोकस करी शके ते माटेनी शुभकामनाओ पाठवी रह्या छे। समग्र देश में नवा वर्ष की उजवणी थई रही है, नूतन वर्ष की आज दिवस थी शुरुआत थती हुए छे हिंदू शास्त्र अनुसार। समग्र देश में जो बात करिए तो समग्र देशवासी आज दिवस ने लईने खूब ज उत्साहित जोवा मळता होय छे, केम के आज हिंदू धर्म प्रमाणे आज थी एक नवा वर्ष की शुरुआत जे थती हुए छे। विक्रम संवत 2080 ની શરૂઆત આજના દિવસથી થઈ છે, ત્યારે લોકોમાં એક અનેરો ઉત્સાહ જે હોય છે તે જોવા મળતો હોય છે। લોકો ક્યાંક ને ક્યાંક આજના દિવસે લોકો મંદિરોમાં જઈને દર્શન કરતા હોય છે, એકબીજાના પોતાના સ્નેહીજનો સાથે મુલાકાત કરતા હોય છે અને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવતા હોય છે। ત્યારે કેટલાક લોકો જે છે અહીંયા આપણી સાથે ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાતચીત કરીએ। નવા વર્ષમાં તે લોકો શું નવા વર્ષને લઈને કેવા ઉત્સાહ છે, ઉત્સાહિત છે અને નવા વર્ષમાં શું તે લોકો કરવા માંગે છે? શું તારકભાઈ, નવા વર્ષની આથી શરૂઆત થઈ છે, નવા વર્ષમાં શું લોકોને આપ મેસેજ આપવા માંગો છો, નવા વર્ષમાં આપ શું કરવા માંગો છો? નવા વર્ષની ઉજવણી અમે દર વર્ષે ધામધૂમથી ઉજવીએ છીએ। એકબીજાને જે મિત્રો છે જૂના એ લોકોને મળીએ છીએ, સગા સંબંધીઓને મળીએ છીએ અને એક માહોલ એવો બને છે કે અમારી ખુશીનો કોઈ પાર રહેતો નથી। અને આ વર્ષે તો અમારી ખુશી એટલા માટે બમણી થઈ છે કે આ વખતે રામ રાજ્ય થવાનું છે, જે આપણે વર્ષોથી રાહ જોતા રહ્યા છીએ, હું, મારા પિતાજી
અમે બધા જ જે રાહ જોતા રહ્યા છે તે અમારી પેઢી હવે આ વખતે જોશે કે રામ રાજ્યની સ્થાપના થશે, તો એમનો અમને ખૂબ જ આનંદ છે. ચોક્કસ, ખૂબ જ સરસ વાત કહી તારકભાઈએ કે આ વખતે રામ રાજ્ય થવાનું છે, અયોધ્યામાં ભગવાન રામનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે તે યોજાવાનો છે, ત્યારે બીજા પણ એક અન્ય વ્યક્તિ છે તેમની સાથે. અમિતભાઈ, શું કહેવા માંગો છો? નવા વર્ષની શરૂઆત આજથી થઈ રહી છે, નવા વર્ષમાં શું સંકલ્પ છે અને શું લોકોને મેસેજ આપવા માંગો છો? નવા વર્ષમાં હું આપના ઇન્ડિયા ન્યૂઝના માધ્યમથી કહેવા માંગુ છું કે પહેલાં તો દરેકને મારા નૂતન વર્ષાભિનંદન. આગામી હિન્દુઓનું વર્ષ 2080નું વર્ષ બધાનું શુભ જ ફળદાયી નીવડે. સંકલ્પો એટલે કે જે પણ બધાના સંકલ્પો જે હોય એ બધા જ પરિપૂર્ણ થાય, અંધકારમાંથી ઉજાસ તરફ લઈ જાય, પ્રકાશ તરફ લઈ જાય, એ જ નવા વર્ષની શુભેચ્છાઓ. અચ્છા, યુવાનો પણ કેટલાક આપણી સાથે છે, તેમને પણ પૂછે નવા વર્ષમાં શું ધ્યેય છે આપનો, શું ગોલ છે, ફ્યુચર ગોલ છે, શું પ્રાપ્ત કરવા માંગો છો અને નવા વર્ષમાં યુવાનોને શું મેસેજ? નવા વર્ષમાં એ જ ધ્યેય છે કે જે પાછળ છૂટી ગયું છે તે બધું આ વખતે મહેનત કરીને નવા વર્ષમાં સિદ્ધિ પ્રાપ્ત કરવા માંગીએ છીએ. તેમજ અનેરો ઉત્સાહ જેમ બોલ્યા તેમ રામ મંદિરનો પણ છે, કેમ કે રામ ભગવાન અત્યારે હાલ અયોધ્યામાં સ્થાપિત થવાના છે, તેનો ઉત્સાહ અનેરો છે અમારા. અચ્છા, સિદ્ધિ કઈ પ્રાપ્ત કરવા માંગો? સિદ્ધિ એટલે ભણતર લક્ષી કોઈ બી સિદ્ધિ હોય, તેમજ અનેક બીજી પણ સિદ્ધિ પ્રાપ્ત જે વિચારી હોય કે આ વર્ષે નહીં થઈ તો આવતા વર્ષે પૂર્ણ કરીશું. તે લગ્ન? લગ્ન નહીં. યુવાનોમાં પણ એક અનેરો ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે, ત્યારે ચોક્કસથી વાત કરીએ કે નવા વર્ષને લઈને લોકો જે હોય છે તે ખૂબ ઉત્સાહી હોય છે, કેમ કે નવા વર્ષમાં લોકો નવા વર્ષમાં કેટલીક રજાઓ આવતી હોય છે દિવાળીની, તો તે દરમિયાન લોકો પોતાના પરિવારજનો સાથે મળતા હોય છે, પોતાના વતન તે લોકો જતા હોય છે, ક્યાંક મંદિરોમાં જઈને દર્શન કરતા હોય છે, કેમ કે ચાલુ દિવસોમાં ક્યાંક અત્યારે ભાગદોડ ભરી જિંદગીમાં લોકોને રજા નથી મળતી હોતી, તેવામાં લોકો આ જે રજાઓ મળતી હોય છે તેમાં પોતાના પરિવારોજનોને મળી અને ક્યાંક ને ક્યાંક આ જે નવા વર્ષની શુભેચ્છા હોય છે તે એકબીજાને પાઠવતા હોય છે. કેમેરા પર્સન કિશોર આઠવલે સાથે જતીન રાવલ, ઇન્ડિયા ન્યૂઝ, અમદાવાદ. તો આજે દિવાળીના પાવન પર્વ નિમિત્તે તમામ લોકો રંગે ચંગે નૂતન વર્ષ અભિનંદનની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતની ટીમે ગુજરાતના પાટનગર એવા ગાંધીનગરના મેયર હિતેશ મકવાણાની મુલાકાત કરી હતી. ત્યારે ગાંધીનગરના મેયર હિતેશ મકવાણાએ જણાવ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ગાંધીનગર પ્રત્યે એક વિશેષ લગાવ છે, કેમ કે ગાંધીનગર એ ગુજરાતનું ફક્ત પાટનગર નહીં પરંતુ ગુજરાતનું હૃદય છે. ત્યારે ગાંધીનગર એક રોલ મોડલ તરીકે સમગ્ર દેશમાં ઉભરી આવ્યું છે અને તેના માટે અમે સતત રાત દિવસ પ્રયત્ન કરતા રહીએ છીએ. હમણાં જ તાજેતરમાં જ લંડનમાં મળેલા એક એવોર્ડ સમારંભમાં ગાંધીનગરને ઇન્ડિયાના બેસ્ટ કેપિટલ તરીકેનો એવોર્ડ પ્રાપ્ત થયો છે. તો દિવાળીના પર્વ નિમિત્તે ખાસ ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત સાથે વાતચીત કરવા માટે ગુજરાતનું જે પાટનગર છે ગાંધીનગર, ગાંધીનગરના મેયર હિતેશભાઈ મકવાણા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, આપણે તેમની સાથે વાત કરશું. હિતેશભાઈ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના માધ્યમથી આપ સૌ પ્રથમ ગાંધીનગરના જે વાસીઓ છે તેમને શું મેસેજ આપવા માંગો છો અને શું સંદેશ આપવા માંગો? જતીનભાઈ, પહેલા તો આપને અને આ ચેનલ થકી જે લોકો સાંભળી રહ્યા છે એ બધાને નવા વર્ષના ખૂબ ખૂબ શુભકામનાઓ. નગરજનો, આ નવા વર્ષમાં નવા ઉલ્લાસ સાથે, નવા સંકલ્પો સાથે, નવા ધ્યેય સાથે સૌ આગળ વધે. માન્ય નરેન્દ્રભાઈનો જે સંકલ્પ છે કે સૌનો સાથ સૌનો વિકાસ, સૌ વિકાસની દિશામાં હળનફાળ ભણે અને સૌ પ્રગતિ કરે એવી સૌને મારી શુભકામનાઓ છે. અચ્છા, નવા વર્ષની શરૂઆત આજથી થઈ રહી છે, શુભેચ્છાઓ બધા એકબીજાને પાઠવતા હોય છે, પણ આપ ગાંધીનગરના મેયર છો, ગાંધીનગર માટે શું નવું આજે આપણે કંઈક વિચાર્યું છે, નવા વર્ષમાં આપ શું ઇનિશિયેટિવ લેવાના છો? આપ ગાંધીનગરને તો આપે ખૂબ નજીકથી જોયું છે, એટલે પહેલા ગાંધીનગર શું હતું ને આજે ગાંધીનગર શું છે. એક સમય હતો કે ગાંધીનગરને જ્યારે કર્મચારી નગર તરીકે ઓળખતા હતા અને આજે આપણું ગાંધીનગર સ્માર્ટ સિટી બની ગયું છે. અને હજી પણ ગાંધીનગરમાં આપ રોડ રસ્તા જુઓ કે કોઈ પણ સુવિધાઓ જુઓ, હવે વિસ્તાર ગાંધીનગર સેક્ટર વિસ્તાર નથી રહ્યો, 18 ગામડા અને પેથાપુર નગરપાલિકા ભળી છે, એટલે ગામડાઓને પણ શહેરની હરોળમાં લાવવા, શહેરમાં જે સગવડો મળે છે એ બધી જ સગવડો ગામડાઓમાં પણ પૂરી પાડે એ પ્રકારની તમામ વ્યવસ્થાઓ અમે કરી છે. અને આ વર્ષમાં સૌ લોકોને એ બધી જ સગવડો પૂરેપૂરી મળે એવા અમારા બધાના પ્રયત્નો છે. અચ્છા,
દર વખતે આપણને સીએમ પણ આપને મળતા હોય છે, પીએમ પણ જયારે આવે ત્યારે મુલાકાત થતી હોય છે, અને ગૃહમંત્રી પણ અમિતભાઈ આવે ત્યારે પણ આજે હમણાં થોડી વાર પહેલા જ આપ અમિતભાઈ સાથે મુલાકાત કરીને આવ્યા છો, ત્યારે તેમનો ગાંધીનગર પ્રત્યે કેવો અભિગમ છે? ગુજરાતનું હૃદય છે ગાંધીનગર, ગુજરાતનું પાટનગર નથી કહેતો, ગુજરાતનું હૃદય છે ગાંધીનગર, એટલે વિશેષ લાગણી માન્ય મુખ્યમંત્રીશ્રીની અને માન્ય અમિતભાઈ સાહેબનો તો લોકસભા વિસ્તાર છે, એટલે એમને તો ખૂબ પ્રેમથી નાના બાળકની જેમ ગાંધીનગરને એમને સિંચ્યું છે અને ખૂબ સંભાળ, કારણ કે અમે તો ઘણી વખત માન્ય મુખ્યમંત્રીશ્રી કે અમિતભાઈ શાહ સાહેબ પાસે કોઈ પણ વિકાસના વિષયને કોઈ પણ વિષય લઈને મૂક્યો હોય તો આજ સુધી એવું ક્યારેય નથી બન્યું કે સાહેબના તરફથી ના આવ્યું હોય, એટલે વિશેષ પ્રેમ ગાંધીનગરને મળ્યો છે અને ગાંધીનગરના વિકાસ માટે માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય અમિતભાઈ શાહ સાહેબ પણ હંમેશા તત્પર હોય છે. અચ્છા, લોકસભા 2024 ની ચૂંટણીઓ પણ નજીક આવી રહી છે, ત્યારે આ જે નવું વર્ષ છે તે રાજકારણ માટે થઈને કેવું રહેશે એવું આપને લાગે છે? ગયું વર્ષ કે આજથી શરૂ થતું નવું વર્ષ ભારતીય જનતા પાર્ટી હંમેશા પ્રજાની વચ્ચે રહીને પ્રજાના સેવાના કાર્યો કરવા માટે હંમેશા દોડતું રહ્યું છે, એટલે અમને હજી પણ ભરોસો છે કે હજી પણ ગયા વખતે પણ અમને જે પ્રમાણેની મેજોરિટી મળી હતી એનાથી પણ ડબલ માર્જિનથી આ વખતે અમે લોકસભામાં પણ પરિણામ લાવવાના છીએ. આપે જોયું વિધાનસભામાં પણ કે ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં બે વિધાનસભા લાગે છે, ઉત્તર અને દક્ષિણ બંને વિધાનસભાઓ અમે બહુ જ મોટા માર્જિનથી જીત્યા છીએ, એમ લોકસભા પણ માન્ય અમિતભાઈ શાહ સાહેબની લોકસભા વિસ્તારમાં પણ અમે એક નંબર લાવીશું એવો અમને વિશ્વાસ છે. તો આ હતા ગાંધીનગરના મેયર હિતેશભાઈ મકવાણા, તેમની સાથે આપણે ઘણી બધી વાતચીત કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો ગાંધીનગરનો વિકાસમાં તેમનો ખુદ એક હરણફાળો છે તે રહેલો છે. તો નવા વર્ષની સવારથી જ મંદિરોમાં ભક્તોની ભીડ મોટા પ્રમાણમાં ઉમટી પડી હતી. વહેલી સવારથી જ ભક્તોની ભીડ રાજ્યના મંદિરમાં ઉમટી પડી હતી. પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે પણ શ્રદ્ધાળુ વહેલી સવારથી જ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. અંબાજી મંદિરે લાંબી કતારો અને ભક્તો ઉમટી પડ્યા હતા, ત્યારે અંબાજી મંદિરને સુંદર રીતે શણગારવામાં આવ્યું છે. નવા વર્ષને લઈને સુંદર રોશની વડે સજાવવામાં આવ્યું છે, જેને લઈને મંદિર રોશનીથી ઝળહળી ઉઠ્યું છે. મંદિર તહેવારોમાં સાંજ ઢળતા જ સુંદર ઝળહળી ઉઠે છે. તો ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ મીડિયા વિભાગે એક અખબારી યાદીમાં જણાવે છે કે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે નૂતન વર્ષ નિમિત્તે ગુજરાતની જનતાને આવનારું નવું વર્ષ ગુજરાત માટે નવી તકો, સફળતા અને સમૃદ્ધિથી ભરેલું રહે, તેમજ જીવનના તમામ ક્ષેત્રોમાં વૃદ્ધિ અને વિકાસ લાવે તેવી અનેક ઘણી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. પાટીલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશને એક નવી દિશા મળી છે, ખાસ કરીને યુવાનો અને મહિલાઓને તેમના કૌશલ્યને બહાર લાવવાની અને દેશના વિકાસમાં ફાળો આપવાની તક મળી છે. નમસ્કાર મિત્રો, હું સી આર પાટીલ, અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ, આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આ નવું વર્ષ આપના જીવનમાં નવું ચૈતન્ય, નવો પ્રકાશ, નવો ઉત્સાહ અને નવી તકો લઈને આવે એવી પણ આપ સૌને હું શુભેચ્છા પાઠવું છું. અને વિશ્વાસ છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ અને ગુજરાત એ પ્રગતિના પંથે છે, અને એ રીતે ગુજરાત અને ગુજરાતના લોકોને સૌને અને વિશેષ કરીને યુવાનોને બહેનોને જે નવી નવી તકો મળે છે એના દ્વારા પણ તેઓ પોતાના જીવનમાં કંઈક નવું કરી ચૂકવાની જે ભાવના જે ઉત્કંઠા એમના મનમાં છે એ પૂર્ણ કરવા માટેના પ્રયત્નો અને તકો એમના માટે ઉપલબ્ધ છે. હું આ નવા વર્ષમાં આપ સૌના મનમાં જે ઈચ્છાઓ છે એ પૂર્ણ કરવા માટેની શક્તિ આપણને મળે, આપ સૌ આપના સાથે ગુજરાતનો અને દેશનો વિકાસ થાય એવી નવા વર્ષમાં આપ સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા. તો હવામાન વિભાગે આ સપ્તાહે દક્ષિણ ભારતના 5 રાજ્યોમાં વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે.
आईएमडी નું કહેવું છે કે મંગળવાર સુધી બંગાળની ખાડી પર ઓછા દબાણનું ક્ષેત્ર બની જશે તો પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ વધશે અને 16 નવેમ્બર સુધી ઓછા દબાણના ક્ષેત્રને કારણે સમૃદ્ધિ વિસ્તારમાં વરસાદ શરૂ થશે તો દક્ષિણ ભારતમાં 15 નવેમ્બરથી ભારે વરસાદની ભવિષ્યવાણી કરવામાં આવી છે આગામી 5 દિવસ સુધી અંડમાન નિકોબાર દ્વીપ સમૂહમાં હળવાથી મધ્ય વરસાદની શક્યતા છે ઘણી જગ્યા પર ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે તો આ સિવાય હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી તમિલનાડુ પોન્ડુચેરી સાથે જ કેરળ સમુદ્રી આંધ્ર પ્રદેશ અને ભારે વરસાદની આગાહી કરી છે તમિલનાડુ સરકારે સાથે જ માલિયાદુરાઈમાં ડિલેમાં 14 નવેમ્બરે સ્કૂલ અને કોલેજ બંધ કરવાનો પણ આદેશ આપ્યો છે તો ગુજરાતમાં નૂતન વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને રસ્તાઓ લોકોથી ઉભરાયેલા છે આ વર્ષે ખાસ છે કારણ કે તે ગુજરાતી નૂતન વર્ષ અથવા તો નવા વર્ષને ચિહ્નિત કરે છે નવા વર્ષે નવી શરૂઆત અને નવી ઊંચાઈઓ સર કરવાનો સમય છે અને ગુજરાતીઓ તેની ઉજવણી શાનદાર રીતે કરી રહ્યા છે અને ગુજરાતના મુદ્દો અને મક્કમ આપને અને આપના પરિવારોને હું દિવાળીની અને નવા વર્ષની શુભકામના પાઠવું છું જે રીતે આપણો દેશ વિશ્વગુરુ બનવા તરફ નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગેવાનીમાં વધી રહ્યો છે તેવી જ રીતે દેશ ખૂબ પ્રગતિ કરી રહ્યો છે તો આપ સૌની પણ બધાની પ્રગતિ થાય અને ગુજરાતના મુદ્દો અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી પણ ખૂબ આદિવાસી વિસ્તારોમાં વિકાસના કામો કરીને વિકાસની કેડીને કંડારી રહ્યા હોય ત્યારે આપણે પણ આપણે સૌ બધાએ આવનાર વર્ષોમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી વિશ્વગુરુ બનાવવા માટે દેશને આગળ ધપાવી રહ્યા હોય અને આર્થિક સ્થિતિ પણ આપણી 5મા નંબરની દુનિયાની બની હોય ત્યારે વધુમાં વધુ આર્થિક સ્થિતિ મજબૂત બનીને 3જા નંબરની સ્થિતિ બનવા તરફ આપણે આગળ વધી રહ્યા છે અને આવનાર દિવસોમાં એટલે કે વિશ્વગુરુ બનીને નંબર 1 આર્થિક સ્થિતિ બને તે દિશામાં બધાને હું શુભેચ્છા પાઠવું છું આ સાથે તમારું સુખમય સુખાકારી નીવડે તંદુરસ્ત રહે અને ખૂબ પ્રગતિ થાય તેવી મારી હૃદયની શુભકામના તો નવા વર્ષના વધામણા કરતા પૂર્વ મંત્રી અને માંગરોળના ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ આદિવાસી પરંપરા મુજબ પૂજા કરીને શુભેચ્છાઓ પાઠવી નવા વર્ષની શુભકામનાઓ આપી 37 વર્ષથી નવા વર્ષના દિવસે વાડી ખાતે કરાઈ છે અને ગ્રામીણ ઓલિમ્પિક્સનું પણ આયોજન થયું છે ત્યારે 3 રાજ્યના 100થી ખેલાડી ભાગ લેશે હિન્દુ શાસ્ત્રમાં પૂજાનું ખૂબ જ મહત્વ રહેલું છે નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે અને સમગ્ર દેશની અંદર એકબીજાને લોકો શુભેચ્છા પાઠવી રહ્યા છે ત્યારે મંગરોળ તાલુકાની જો વાત કરવામાં આવે તો મંગરોળ તાલુકાના જે ધારાસભ્ય છે ગણપતસિંહ વસાવા એમના નિવાસસ્થાને પણ લોકો ગણપતસિંહ વસાવાને જે રીતે શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે ત્યારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે આજુબાજુના ગામના છે અને એમને જે શુભેચ્છકો છે એ શુભેચ્છકો ગણપતસિંહ વસાવાને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે ત્યારે અહીં શાસ્ત્રોક્ત પ્રમાણે વિધિ કરીને પછી જે લોકો છે એ લોકો ગણપતસિંહને શુભેચ્છા પાઠવા માટે આવી રહ્યા છે ત્યારે અહીંગાડી છેલ્લા 37 વર્ષથી જે પરંપરાગત જે રમતો છે આ વિસ્તારમાં લોકોમાં એકતા વધે જેને પરંપરાગત આજે પણ જાળવી રાખી છે અને આજે પણ અહીંગાડી વિવિધ રમતો રમાશે જેમાં 100 જેટલી ટીમો ભાગ લેશે ત્યારે આપણે ધારાસભ્યો છે એ ધારાસભ્યો સાથે સીધી આપણે વાત કરીશું કે જે રીતના જે કાર્યક્રમો છે તો એ કાર્યક્રમો વિશે આપણે વધુ માહિતી મેળવીશું જે આજે નવું વર્ષ છે ઇન્ડિયા ન્યૂઝ પણ શુભેચ્છા પાઠવે છે અને જે વર્ષ પરંપરાગત જે રમતો છે આજે સમગ્ર ભારતવાસીઓ માટે નવા વર્ષની શુભ શરૂઆત જ્યારે થઈ રહી છે ત્યારે સમગ્ર ભારતવાસીઓને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ આવનારું નવું વર્ષ સૌના માટે સુખ શાંતિ સમૃદ્ધિ લઈને આવે સાથે સાથે ગુજરાતમાં અને વિશેષ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લાના વાડી ગામે દર વર્ષે એટલે કે છેલ્લા 37 વર્ષથી ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવે છે એમાં સમગ્ર ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર ત્યાંથી પણ કબડ્ડીની ટીમો આવતી હોય છે અને 1 લાખ કરતાં વધારે આદિવાસી સમાજ એ વાડી ગામે એકત્રિત થતો હોય છે અને ગ્રામીણ વિસ્તારમાંથી લગભગ 100થી 150 જેટલી ટીમો અહીંયા આવતી હોય છે અને આદિવાસી ખેલાડીઓ પોતાનું કૌશલ બતાવતા હોય છે ત્યારે આ એક વાડી ગામ
કે છેલ્લા 37 વર્ષથી આદિવાસી સમાજ માટે નવા વર્ષની એકબીજાને શુભકામના આપવા માટેનું એક સ્થળ બની ચૂક્યું છે. આજે પણ લગભગ 1 લાખ કરતાં વધારે આદિવાસી સમાજ અહીંયા એકત્રિત થશે અને એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવશે. જે રીતે ગણપતસિંહ વસાવાએ જણાવ્યું હતું કે નવા વર્ષની શુભકામના તમામ દેશવાસીઓને આપી છે અને જે પરંપરાગત છે જે 37 વર્ષથી ઓલિમ્પિકની રમતો રમવામાં આવે છે આ વિસ્તારના લોકોમાં એકતા આવે અને રમત ગમત પ્રત્યે આગળ વધે તે માટે પણ એક ઉમદા વિચાર સાથે આ પરંપરાગતને ટકાવી રાખવામાં આવી છે. ત્યારે આજે પણ 100થી વધુ ટીમો ભાગ લેશે અને 1 લાખથી વધુ લોકો અહીંગારી આ જે રમતગમત છે એ રમતગમત નિહાળવા માટે આવશે. ત્યારે નવા વર્ષની પણ શુભકામના પાઠવી છે. મહેન્દ્રસિંહ માંગરોલા, ઇન્ડિયા ન્યૂઝ. તો આ તો અત્યાર સુધીના મુખ્ય સમાચાર અને તમામ આઈટીવી દર્શકોને મારી તરફથી નૂતન વર્ષાભિનંદનના ખાસ શુભેચ્છાઓ. તો આ હતા મુખ્ય સમાચાર. જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત. નમસ્કાર.